से तेरा एक ही धर्म करना ऐसा करम ખેતરમાં ઠકવાડી દીધા કાને હા ઉપાડવામાં બહુ ઠાકી तेरी खुशी इसी में ले गरीबों के गम શ્રીફળ વધારવાનું છે મોસમ હોય એટલે શ્રીફળ વધારવી दूसरा पड़े नहीं नहीं। कोई हमदम ये तेरा है एक ही बना है जग में प्यार का कहू दातड़े खिला बता तुझको तुझे करना क्या है अब वक्त नहीं अब संभल भी जा ભાઈ ધીમે ધીમે પાછું મારો જે પાત્રા પલટાવાનું કામ હાલે છે કાલે ઉપાડી હતી એટલે 3 દિવસ થયા હતા ખેતરમાં ઉપાડવામાં કડક બહુ થઈ ગયું હતું ખારાનું ખેતર છે એ ભાગમાં ઉપાડવાનું કામ હાલે છે ને આમાં ઠેસર હાંકવાનું છે અત્યારે આવી જશે થોડોક તડકો નીકળે ને એટલે પાથરા બધા કાર કરી જશે ખખડી જાય એટલે આમાં ઉપડી જાય બરાબર અહીંયા મોટા ભાઈની બધા ભાઈ ને બાપુજી દાદા ભાભીની બધા ઉતારે છે પાથરા ઉઠલાવે છે લીલા હોય તો વાહટી જાય તો નીચે કાંઈ જીવ જનાવર ભેજ હોય ને એ બધું સુકાઈ જાય ને જીવ જનાવર હોય બહાર નીકળી જાય પલટાઈ મારી જાય એટલે એવું કામ કરવાનું છે અત્યારે થોડોક બે ઋતુ ભેગી થઈ છે એટલે શરદીનો માહોલ છે પણ હવે હાજર નરવા ત્યાં રાખવી પણ કામ તો કરવું પડશે એના વગર કાંઈ ઉતારશે નહીં આપણું હવે આગળ બુંગળ પાથરીને ચાલુ કરવાનું છે થોડુંક ગ્રીસ આ પેડેશનમાં ફોડવાનું છે ગ્રીસનું ડબલું આગળ ઘેરે પડ્યું રહ્યું છે એટલે લેવા ગયા છે આ ગ્રીસના 4 પેડેશનમાં ફોડી નાખ્યા ઉપલા 2 અને આ 2 આ પેડેશન નહીં ફોડી નાખ્યા છે પાછળના સાઈડના લટકણિયા પાથરા પલટાવ્યા છે નિહાર એટલો હવે રહ્યું છે આ ખેતરમાં ઠકવાડી દીધા કાને યાર ઉપાડવામાં બહુ ઠાકી ગયા કડક જમીન થઈ ગઈ હતી ને કોઈ વાતે પડતું નહોતું મોટું ટ્રેક્ટર મારવી તો દડે બેસી જાય થાવ ન ઉકલે એટલે ધીમે ધીમે નાના ટ્રેક્ટરે રાખવું પડ્યું હાલો ભાઈ કેટલી વાર છે કામે ચડો હાલો પેલી ખપાટ પડી હતી નહીં હારો પોલ પણ હાલું હું ગયા એક ગોથું મારું એટલે ખપાટ બસ પાસ તારા છોકરાઓની તાવ આવી જાવ આવા દે કોનું જે હલર ચાલુ કરવાનું છે એટલે શ્રીફળ વધારવાનું છે મોસમ હોય એટલે શ્રીફળ વધારવી એટલે કોઈ અસર ન આવે અડચણ ટૂંકમાં પડી નાખી બેટા પણ મારા કાઉભાઈ ને બુધાભાઈ બે કાંઈ નહીં થડામાં અડધે ને વાંધો નહીં કાઉભાઈ ડાયરેક્ટ નારિયેળનું પાણી પી ગયા છે દાંતડી લઈ લે એટલે 4 ભૂતા મૂકી દે અને શેષ બધી કાઢી નાખે ઓલી દાંતડી દે ભાઈને હા એવા નાના કણકી મૂકી દે ત્યાં ધરી દે પડખે ઉભર ધરી દે ત્યાં થોડા માથે શોધ ધરી દીધી છે મશીનને હલરને ઉપર ખાઈ લે પ્રસાદી હાલો મુહૂર્ત થઈ ગયું છે તડકો મીડો નહીં કરવા હવે હાલે એવું થઈ ગયું છે હવે આખી બસ દાંતડી લઈને કાઢ લે બેટા કહું દાંતડી લાગશે બેટા ફાઈન દે हाँ छटके नहीं बेटा
આટકોટ રોડે ચડવાનું કાકા છોકરો આવે ભાઈ ધીમે ધીમે પાછું મારો બસ જો એમ મારો બસ ઉભો રહે હાલો પછેડી પૂરી છે કે રૂમાલ લઈ આવ્યો લઈ લે હાથ રૂમાલ હોતે આવ્યો પછેડી વગરે ગાભો આવ્યો થઈ ગયો ને ચોખ્ખો હાલો હજી એના વેલા છે ઉપર વેલા છે દવા તૈયાર થઈ ગયો છે ખેડૂની પથારી ફેરવવા હાટું અને અમે કલ્પેશભાઈ જઈએ છીએ વાડીએ એ તો ભાઈ ગામડાની મોજ ભાઈ આ બધી ગામડાની મોજ વરસાદની ઉપાધિ ગામડાની મોજ હા સિટી માવઠિયો પવન ચાલુ થઈ ગયો છે એટલે વરસાદ તો ગમે ત્યારે આવવાની તૈયારી છે શું કેવું કલ્પેશભાઈ તમારું હા વરસાદ તો આવી છે ધન ઠંડો પવન આવવા મળ્યો માવઠિયો પવન વાય છે એટલે આવી જાય પાથરા પડ્યા છે એ તો જેને પડ્યા હોય એને ખબર હોય હા કલ્પેશભાઈ એ તો પાથરા જેને ખેતરમાં પીડ્યા હોય ને એને ખબર હોય એ ખેડૂની બળતરાની ખબર હોય હા કરવાનું ચાલુ કર્યું મોટા ભાઈ પાલો ભરે છે નિહારને ભાઈ ગાડી નાખતા જાય અને અમારા કાઉ મદદમાં આવી ગયા શું વાત વરાય છે હેરાન કરશે આ માંડેલા પડ્યા છે પણ હાલતા નથી એટલે શું કરવું અલરે માંડેલ પડ્યું ગરમી પકડાણી છે થાય થોડા ઘણું આવી છે ખરો વરસાદ કે છાટા કાંઈ આમાં જ કાઢ લે ને યાર આમાં રહ્યું જો આ રહ્યો લીરો અમારા ક્યાંથી કોણ શીખ્યા છે ને બનાવતા બાનું એ પેલું ભૂતાવળ જેવું નથી મૂક્યો ઠામ હાલો